વિદ્યાર્થી મિત્રો, આગલા વિડિયાની અંદર આપણે જે કાંઈ માહિતી આપી એમાં થોડુંક આગલા સ્વાધ્યાયનું પુનરાવર્તન પણ કર્યું હતું અને સૂત્રો આપ્યા છે. 10 સૂત્રો આપણે લખ્યા હતા. એ 10-એ 10 સૂત્રો જો તમે તૈયાર કરી લીધા હોય તો એના ઉપરથી આપણે સ્વાધ્યાય ગણવાનું છે. 2.5 એમાં પહેલા દાખલામાં જે સૂચના આપી છે, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને ગુણાકાર મેળવવાનો છે. બાકી વિસ્તરણ સૂત્રનો ઉપયોગ કરી નાખો, સીધો તો થઈ જાય, પણ અહીં આપણે નિત્યસમ યોગ્ય વાપરવાનું છે. એટલે ઓલા 10માંથી કયું સૂત્ર વાપરવું એ આપણે વિચાર કરવાનો થાય. તો અહીંયા પહેલો દાખલો આપ્યો છે, 1 વત્તા 4 1 વત્તા 10. આમાં તમે થોડુંક વિચારો તો થાય. જુઓ, 1 વત્તા 1 બીજા કૌંસમાં 1 વત્તા 2 આવું સૂત્ર આપણે એક લખાવેલું છે. ત્યારે શું કર્યું હતું? તો કે એક્સનો વર્ગ વત્તા કૌંસમાં 1 વત્તા 2 ગુણ્યા 1 વત્તા 2 આનો આપણે ઉપયોગ કર્યો. એટલે સૂત્ર તમે સાઈડમાં જોઈ લેજો, અહીંયા હું મૂકી દઉં છું. સૂત્ર લખવું તો સૂત્ર પણ લખી નાખી, 1 વત્તા 2 આનું વિસ્તરણ આપણે કરવું હોય તો એક્સનો વર્ગ વત્તા 1 વત્તા 2 ગુણ્યા 1 વત્તા 2 આ રીતે એનું વિસ્તરણ કર્યું હતું. અને અવયવ આ રીતે પડતા હતા, એટલે 1 પહેલા પદનો વર્ગ વત્તા 2નો ગુણાકાર ગુણ્યા 1 વત્તા 2નો ગુણાકાર. એટલે આ 2નો સરવાળો ગુણ્યા 1, પછી 2નો ગુણાકાર કરવાનો હતો. એટલે આ સૂત્રનો આપણે ઉપયોગ કરશું. આ સૂત્ર અહીંયા યાદ રાખવા માટે લખી નાખું છું. આ સૂત્ર કયા સૂત્રનો આપણે ઉપયોગ કર્યો હતો? કયા સૂત્રનો ઉપયોગ કરું છું? હવે જુઓ, તેથી 1 વત્તા 4 1 વત્તા 10 બરાબર, આમ તો યાદ રાખો થાય એવું છે, 1 પદનો વર્ગ વત્તા 2નો સરવાળો એટલે 4 વત્તા 10 એ બરાબર 4 છે ને બી બરાબર 10 છે, ગુણ્યા 1 અને વર્તા 2નો ગુણાકાર એટલે 4 ગુણ્યા 10. ઓછા હોય ત્યારે ખાસ ધ્યાન રાખજો, અત્યારે તો વર્તા છે એટલે વાંધો નથી. આનું સદરૂપ આપી દઈએ, 1 નો વર્ગ વત્તા 10 ને 4 14 1 વત્તા 4 40. હવે જ્યારે તમને અવયવ પાડવાનો કોઈ પ્રશ્ન આવે ને આમાંથી આ મૂક્યું હોય તો તમે ઘોડીનો ઉપયોગ કરો, સરળતાથી મળતું તો જુઓ, 4 10 4 40 10 અને 4 આવી જતા હતા, વર્તા હતા એટલે 2 વર્તા રાખો, 10 ને 4 14 થઈ જતા. એટલે ઘોડી પણ આમાં સીધી આપણાનો ઉપયોગ કરીને જ બનાવેલી છે. એના પછી દાખલો છે બીજો, 1 વત્તા 8 અને 1 ઓછા 10 1 વત્તા 8 અને 1 ઓછા 10 અહીંયા ઓછા છે અને વત્તા છે. જવાબ, 1 વત્તા 8 1 ઓછા 10 બરાબર, પેલો જ નિયમ છે, એનો જ આપણે ઉપયોગ કરશું. જુઓ, 1 પદનો વર્ગ એટલે 1નો વર્ગ વર્તા, અહીં એક નિશાની માઇનસ આવે ધ્યાન રાખજો, એટલે એને આપણે આવી રીતે રાખશું, 8 ઓછા 10 8 વર્તા છે અને 1 એટલે 10 છે એ ઓછા છે, એને ગુણ્યા 1 વત્તા 2નો ગુણાકાર એટલે 8 અને કૌંસમાં રાખશું -10, કારણ કે અહીંયા જો માઇનસ લખશો તો 8 - 10 થઈ જશે, એટલે અહીંયા કૌંસ કરજો. બરાબર 1નો વર્ગ, હવે અહીંયા જોઈ લઈએ, 10માંથી 8 જાય એટલે 2 વધશે, મોટા પદની નિશાની એટલે માઇનસ, તે નિયમ આવ્યું, 10માંથી 8 જાય એટલે 2 વધે, મોટા પદની નિશાની, એને ગુણ્યા 1 8 દાણ 80 આ ગુણાકાર, 8 દાણ 80 વર્તે ઓછે આ ઓછા, લે આ થઈ ગઈ ગુણાકાર. આનો ગુણાકાર આપણે મેળવી લીધો, અને ભાગ કરવા હોય તો આપણે આ રીતે ભાગ કરી શકાય, એટલે ઘોડી માંડવી તો
ફરીથી રીતે અવયવ એના પાડી શકાય. એના પછી આવે છે દાખલા નંબર 3, તનેક્ષ વત્તા 4, તનેક્ષ ઓછા 5. એ આના જેવો છે, તમે ગણજો, કારણ કે પહેલું પદ સરખું છે, બીજું સરખું નથી, એટલે આ જ રીત ઉપરનો થયો. ત્રીજો દાખલોથી તમે હોમવર્કમાં ગણી લઈજો, પહેલો બીજો ગણ્યો એના જેવો જ છે, એટલે બીજા જેવો જ છે આ ત્રીજો લ્યો. હવે ચોથો અપૂર્ણાંકવાળોથી જોઈ લઈએ, એમાં થોડીક રીતે બદલે છે. ચોથો દાખલો લઈ લઈ, ચોથા દાખલામાં છે વાય વર્ગ વર્તા 3/4. આ વાય વર્ગ વર્તા એટલે છેદમાં આવી છે, નહીં બરાબર છે, વાય વર્ગ વર્તા 3/4, વાય વર્ગ વર્તા 3/4 એક કૌંસમાં, વાય વર્ગ ઓછા 3/4 બીજા કૌંસમાં, વાય વર્ગ વર્તા 3/4 એક કૌંસમાં, વાય વર્ગ ઓછા 3/4 બીજા કૌંસમાં. જવાબ, હવે અહીંયા જુઓ, પહેલું પદ સરખું છે, વાય વર્ગ તો અહીંયા વાય વર્ગ છે, બીજું પદ પણ સરખા છે. આવલી રીત હતી કે અલગ અલગ હોય, પહેલું પદ સરખું હોય, પહેલું પદ સરખું હોય, બીજું પદ સરખું ન હોય, નિશાની પદ જે હોય તો એમાં કોઈ પેલી રીતે જ આવે, આપણે જે દાખલા ગણાય. અહીંયા હવે પહેલું પદે સરખું આવ્યું, બીજું પદે સરખું આવ્યું અને વિરુદ્ધ નિશાની આવી, એટલે આપણે આ રીતનો ઉપયોગ કરશું. એ વર્તા બી, એ ઓછા બી બરાબર એ વર્ગ ઓછા બી વર્ગ, એટલે આનો ગુણાકાર થઈ જશે. કદાચ આ સૂત્ર યાદ ન રહેતો, ગુણાકાર જ કરેલો છે, બાકી કાંઈ નથી. તેથી એક વખત આપણે સૂત્ર લખશું, વાય વર્ગ વર્તા 3/4, વાય વર્ગ ઓછા 3/4 બરાબર, જો પહેલા પદનો વર્ગ, એટલે પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ, એનો ફર્મો. પહેલું પદ છે એનું વર્ગમૂળ મૂકી દઈ વાય, ઓછા બીજું પદ છે એનું વર્ગમૂળ મૂકી દઈ, વર્ગમૂળમાં આવશે 3/4, એટલે બરાબર છે. ચાલો, પહેલું પદ છે એ, તો એની જગ્યાએ વાય વર્ગ, બીજું પદ છે 3/4, એટલે પહેલા પદનો વર્ગ, તો પહેલું પદ છે વાય વર્ગ એનો વર્ગ ઓછા બીજું પદ છે 3/4 એનો વર્ગ. આનો વર્ગ કરી નાખી, ઘાટની ઘાટનો નિયમ, સમય ઘાતાંક, વાય ઉપર ગુણાકાર થાય એટલે 2 × 4, વાયની 4 ઘાત ઓછા ભાગાકારની ઘાટનો નિયમ, 3 × 2 ઘાત એટલે 9, 2 × 2 ઘાત એટલે 4. લેવા જવાબ આપણો, આને કહેવાય તફાવતની રીત. એટલે એક તફાવતની રીતવાળો લીધો. હવે બાકીનો છે એ 5મો, એના જેવો જ છે, એટલે એના જેવો એટલે પહેલી રીતવાળો નહીં, આ જ રીત છે. 3 3 2 × 2 એટલે પહેલું પદ સરખું, બીજું પદ સરખું, વિરુદ્ધ નિશાની, એટલે આ જ રીતનો છે, એના જેવો તમે ગણી લીજો. દાખલા નંબર આપણે 2 લઈ, સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમતો મેળવો. સીધી રીત એટલે ખરેખર તો યોગ્ય નિત્ય સમૂહ છે, યોગ્ય નિત્ય સમૂહનો ઉપયોગ કરવાનો, એમનો ગુણાકાર નહીં કરી નાખવાનો. અને ઘણા દાખલા એવા છે ગુણાકાર કરવા જવાબ આવી છે, પણ એનો માર્ક નહીં મળે તમને, તમારે નિત્ય સમૂહનો ઉપયોગ કરવાનો થશે. સીધી રીતનો ઉપયોગ કર્યા સિવાય, દાખલા નંબર 2, સીધી રીતનો ઉપયોગ
કર્યા સિવાય સીધો ગુણાકાર કર્યા સિવાય અથવા તો સીધો ગુણાકાર એમ કરી નાખી, સીધો ગુણાકારનો ઉપયોગ કરી રાખે, સીધો ગુણાકાર નહીં કરવાનો, આ સીધો ગુણાકાર નો ઉપયોગ કર્યા સિવાય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને, જો વળી પાછું આવ્યું નિત્ય સમૂહનો ઉપયોગ કરી ગુણાકાર કરો. પહેલો પ્રશ્ન 103 × 107 જુઓ, અહીંયા તમે 103 × 107 કરીને સીધો ગુણાકાર કરી નાખો, જવાબ આવી જાય. પણ અહીંયા સૂચના તમને આપી દીધી છે કે સીધો ગુણાકાર કરવો નહીં, સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા તમે નિત્યસમનો ઉપયોગ, આપણી પાસે 10 નિત્યસમો છે, એમાંથી કોઈ પણ એક નિત્યસમનો ઉપયોગ કરી શકાય, સહેલું પડે એવી રીતે જવાય. 103 = 100 / 3 થાય, એટલે એક પદમાંથી બે પદમાં વયા ગયા, જુઓ. અને 107 / 100 / 7 થાય, 103 = એક પદમાંથી બે પદ, એક પદમાંથી બે પદ, તો આ એ થઈ ગયું ને, બે પદ. પહેલું પદ સરખું, બીજું પદ સરખું નથી, સરખું નથી એટલે ઓલો આવ્યો ભાગવાળો, ભાગલા કરવાવાળો નિયમ. તેથી અહીંયા આપણે યોગ્ય નિત્ય સમૂહ વાપરશું, x = a, બીજા કૌંસમાં x = b, પહેલું પદ સરખું છે, બીજું સરખું નથી, નિશાનીને કોઈ પછી લેવા દેવા નથી. પહેલા પદનો વર્ગ \a\b × x \ab, બેનો ગુણાકાર, આ સૂત્ર, આનો આપણે ઉપયોગ કરી નાખી. તેથી 103 × 107 = હું 103ની કિંમત મૂકી 100 / 3 × 100 / 7, 100 ને 3 એટલે 103, 100 ને 7 107. હવે આ નિયમ લાગુ પડી છે, જો પહેલું પદ સરખું, બીજું સરખું નથી, એટલે પહેલા પદનો વર્ગ બેનો સરવાળો એટલે 3 / 7 × x, પહેલા પદનો વર્ગ એટલે x એટલે 100, અને 2નો ગુણાકાર એટલે 3 × 7. એટલે બરાબર, પહેલાં 103 હતા, એમાંથી 100 / 3 કરીને બે પદ બનાવ્યા, ઓમાં એ જ રીતે બે પદ બનાવ્યા, પછી સૂત્ર ગોઈતું કે આ સૂત્ર આના જેવું મળતું આવે છે, એનો આપણે ઉપયોગ કર્યો. પહેલાં પદનો વર્ગ \3 / 7 × 100, બને ત્યાં સુધી વર્ગો મોઢે થઈ શકે એવા રખાય, ઘન મોઢે થઈ શકે એવા રખાય, જેથી કરીને તમારે પાછા નહીંતર બીજા ગુણાકાર વધી જશે આના કરતાં. તો જો 2નો 100નો વર્ગ કરવો હોય તો 1નો વર્ગ 1, વર્ગ કરવા માટે 4 શૂન્ય, તે યાદ રાખજો. જેટલા શૂન્ય હોય એનાથી બમણા શૂન્ય થઈ જાય વર્ગ કરવા, એટલે 2 શૂન્ય છે, વર્ગ કર્યો તો 4 શૂન્ય થઈ ગયા. 1નો વર્ગ તો મોઢે તમને આવડે છે, 1નો વર્ગ 1, 4 શૂન્ય થઈ ગયા. 7 × 3 = 10 × 100 = 1000, 7 × 3 = 21. હવે આનો સરવાળો કરી નાખી, જો 1000 એટલે અહીંયા આવશે આ 21, 1 1 2 2, ત્રીજો આંકડો આમાં નથી, 0 0
એક એક આ 10,000 હતા, 10 × 11,000 = 11,021. આ રીતે એની કિંમત મળી. બાકી તમે ગુણાકાર કર્યો હોત તો તમને જવાબ મળી જાય, 103 × 108 તો જવાબ તો આટલો જ આવશે, 11,021 જવાબ આવી જાય. પણ સીધો ગુણાકાર કરવાનો થતો નથી. હવે એના પછી એક લઈ લઈ 95 × 96. આ બે વર્તાવાળા તો લીધા છે, 90. હવે બીજો દાખલો છે, તમે ગણજો 95 છે તો 90 વત્તા 5 તમે કરી શકશો, 90 વત્તા 5, અને 96 છે તો 90 વત્તા 6 કરી શકશો. એટલે 90નો વર્ગ એ મોટો થઈ જશે, 90 × 81 = 2 થઈ જશે, એટલે એમાં પણ તમે ગણી શકશો. પણ એ રીત ઉપર ન જવું હોય, અને જો તમારે બેમાં 100 માંથી 100ની રીતમાં જ જવું હોય તો 100માંથી 5 બાદ કરવાના, ઓમાં 100માંથી 6 બાદ કરવાના, એટલે કદાચ 90નો વર્ગ ન આવડતો હોય તો 100ના વર્ગ ઉપર તમે જઈ શકો. હવે 104 × 96 લઈ લઈ, એટલે તફાવતની રીતવાળું આવી જાય. 104 × 96 104 × 96 ત્રીજો દાખલો છે. બીજો તમે ગણી લઈજો, બે રીતે થશે, 100માં કન્વર્ટ કરીને થશે, 90માં કન્વર્ટ કરીને થશે, પણ એ સૂત્રનો ઉપયોગ કરજો. સૂત્રનો આ છે તફાવતવાળું જે સૂત્ર છે એના ઉપર આપણે જવું છે. 10 સૂત્રો આપણે લખ્યા છે, એમાંથી જે સહેલું પડતું હોય એના ઉપર જવાય. આમાં કોઈ એવું નથી કે આના ઉપર જવાય, પણ યોગ્ય કીધું છે. પછી સૂત્ર વાક્ય વાપરીને પાછા ગુણાકાર કરી કરીને જવાબ મોટા આવતા હોય તો એ યોગ્ય નીતિ સમ ન કહેવાય. આમાં સહેલું પડવું જોઈએ, બહુ મોટા ગુણાકારે ન આવવા જોઈએ. કેટલામાં દાખલો થઈ છે આ? 3. ત્રીજો દાખલો જવાબ 104 × 96 = જો હું 100માં જ કન્વર્ટ કરું છું એટલે 100માં 4 ઉમેરી દઈશ એટલે 104 થઈ જશે. 104 = 100 વત્તા 4, બીજા કૌંસમાં 96 છે ને એ 100માંથી બાદ કરી નાખીશ, 100માંથી 4 બાદ કરીશ એટલે 96 થઈ જશે. 96 = 100 - 4 લખ્યા, અને 104 = 100 વત્તા 4 લખ્યા, એટલે જ્યાં તફાવતની રીતવાળું લાગુ પડી ગયું. પહેલું પદ સરખું, બીજું પદ સરખું, વિરુદ્ધ નિશાની. આ 100નો વર્ગ - 4નો વર્ગ આ સાવ સહેલું થઈ ગયું. પાછું જુઓ, આમાં કદાચ તમે ઉમાં ગયા હો તો થાત કે 100 વત્તા 4 અને ગુણ્યા 90 વત્તા 6 એ થાય, પણ એમાં પછી પહેલું પદ સરખું નહીં મળે એટલે એમાં મુશ્કેલી પડશે. કારણ કે 100 તો તમારે રાખવા જ પડશે, 100માંથી 4 બાદ કરશો, 100માં 4 ઉમેરી દઈશું તો જ સહેલું પડે. હવે 100નો વર્ગ કરે તો 1નો વર્ગ 1 ને 4 શૂન્ય થઈ જશે, 2 છે, 4 કરી નાખવાનું, 64 લ્યો, 10,016. હા, બાદ બાકી કરવાની છે, 1 મિનિટ, માઇનસ છે ને, 16 બાદ કરી નાખી, 10,000માંથી 16 બાદ કરવાના છે તો બાદ બાકી જોઈ લઈ. 10,000 એમાંથી આપણે 16 કાઢવાના છે. આ 10 માંથી 6 જાય તો 6 × 4 = 10, 9માંથી 1 જાય તો 8, 9 × 9 = 9, એટલે 99 = 84 આવશે, 99 = 84 બરાબર છે. એક દાખલો તમને અહીંયા પણ એક આપ્યો છે, ગણજો આના જેવા દાખલા પણ તમે ગણજો જેથી કરીને પ્રેક્ટિસ થાય. કારણ કે આમાં બાદ બાકી કરવી પડશે, ગુણાકાર કરવા પડશે, સરવાળા કરવા પડશે, ઘણું બધું આવશે, એટલે નિરાતે ગણજો અને પ્રેક્ટિસ કરજો. દાખલા નંબર બદલાવી નાખી, દાખલા નંબર 3 મેન દાખલો 3જો.
એમાં શું સૂચના થઈ જોઈ લે. મેન દાખલો 3, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અવયવ પાળો. હવે આવ્યું અવયવ પાળવાની વાત. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવ પાળો. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અવયવ પાળો. આપણે જે સૂત્રો આપ્યા છે એનો ઉપયોગ કરવાનો અને એનો અવયવ પાડવાનો. આપણે અવયવીકરણ તો આગળ શીખી ગયું, કરી અવયવ પાડો. પહેલો પ્રશ્ન આ પાછો અવયવ પાડવાની જ વાત છે. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવ પાડો. નવ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા વાય વર્ગ. નવ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા વાય વર્ગ. વત્તા છ એક્સ વાય વત્તા વાય વર્ગ. આના આપણે અવયવ પાડવાના છે. તો આ મેં તમને વાત કરી હતી, પહેલાં જ બે સૂત્રો લખાવ્યા છે, એમાંથી આ પહેલું સૂત્ર છે કે ત્રણ પદ હોય, પહેલું પદ પૂર્ણવર્ગ હોય, ત્રીજું પદ પૂર્ણવર્ગ હોય, મધ્યમ પદ છે, બેના વર્ગમૂળના ગુણાકારના બમણા હોય, તો અહીંયાનું વર્ગમૂળ 3, 3 × 2 = 6 આટલી છે. તો જવાબ 9x² + 6xy + y² = અહીંયા આપણે થોડી ગોઠવણી કરી દઈશું, પૂર્ણવર્ગની રીતે ગોઠવણી કરી દઈ. કંઈક તમે આવું પણ શીખી ગયા છો. આ બોક્સ, 4 બોક્સ આવે છે આમાં. જુઓ, પહેલાં પદનું વર્ગમૂળ અહીંયા મૂકી દઉં છું. 9 છે તેનું વર્ગમૂળ 3, એક્સનો વર્ગ તેનું વર્ગમૂળ 1, પછી 2 કૌંસમાં પહેલું પદ એટલે 3x, આનું વર્ગમૂળ અહીંયા, અહીંયા છેલ્લા પદનું વર્ગ છે વાયનો વર્ગ તેનું વર્ગમૂળ વાય એનો વર્ગ. આ રીતે ગોઠવણી થઈ ગઈ છે. તો આના આપણે રીતે થઈ ગઈ ને, તો હવે સીધો આને દ્વિપદીના વર્ગ સ્વરૂપે બતાવી શકાય. એટલે પહેલું પદ 3x, બીજું પદ વાય, છેલ્લું પદ વાય, મધ્યમ પદની નિશાની, ત્રણેયમાંથી એક એક લેવાની વાત કરી હતી. પહેલાં પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ, મધ્યમ પદની નિશાની. એટલે ખરેખર તો આ સૂત્ર આપણે આમ લખાવેલું છે, પહેલા પદનો વર્ગ વત્તા 2 × પહેલું બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. આ રીતનો દાખલો છે. અહીંયા આપણે અવયવીકરણની વાત આવી છે એટલે અવયવ સૂત્ર વાપર્યું છે. એના પછી બીજો દાખલો છે, માઇનસ વાળું સૂત્ર લઈ લીધું છે. (4y² + 4y) = 1. બીજો 4y² + 4y) = 1. જવાબ 4y² + 4y) = 1. 2 કૌંસમાં 2 કૌંસ વર્તા કૌંસનો વર્ગ, લાવી તો આપણે ગોઠવણી કરી દઈ, આનું વર્ગમૂળ મૂકી દઈ, 2y અહીંયા, 2y અહીંયા છે, 1 અહીંયા છે, 1 તો મધ્યમ પદની પહેલાં મૂકી દઈ, 2y મધ્યમ પદની નિશાની, આ 1 આખાઈનો વર્ગ. દાખલા નંબર 3, ત્રીજામાં છે
x વર્ગ ઓછા y વર્ગ છેદમાં 100 x વર્ગ ઓછા y વર્ગ જો અહીં આવી x વર્ગ ઓછા y વર્ગ છેદમાં 100 અને આપણે અવયવ પાડવાના છે એટલે 1 x વર્ગ ઓછા y વર્ગ છેદમાં 100 જવાબ x નો વર્ગ ઓછા y વર્ગ છેદમાં 100 બરાબર જો આ પૂર્ણ વર્ગ છે આ પણ પૂર્ણ વર્ગ છે વચ્ચે ઓછાની નિશાની છે એટલે તફાવતની રીત વાળું સૂત્ર આવશે બે કૌંસ વાળી રીત છે બે જ કૌંસ પહેલા પદનું વર્ગમૂળ અહીંયા મૂકવાનું ઓછાની નિશાની y નો વર્ગ છે તો એનું વર્ગમૂળ y 100 છે તેનું વર્ગમૂળ 10 હવે એકવાર વર્તન એકવાર ઓછા મૂકી દઈ આ જવાબ y ના છેદમાં 10 ને y ના છેદમાં પહેલો આ બેનો સરવાળો આ બેની બાદબાકી તફાવતની રીતવાળું સૂત્ર લીધું અહીંયા આપણે ત્રીજો દાખલો પણ પૂરો કર્યો હવે પછી આવે ચોથો દાખલો ચોથા દાખલાની અંદર યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરવાનું છે એટલે બધા વિસ્તરણ આવશે અવયવીકરણમાંથી વિસ્તરણમાં જવાનું છે એ દાખલો આપણે એક લઈ લઈએ ત્રણ દાખલા પૂરા થયા છે વચમાં અમુક કે જે રીતના છે એ ગણજો તમે બીજા પ્રેક્ટિસ વર્કમાંથી આવા દાખલા ગોતી અને પ્રેક્ટિસ કરજો આ જ સ્વાધ્યાયના દાખલા આપણે ચોથા દાખલાથી આના પછીના વિડીયોમાં લઈશું ઘરે રહી મહેનત કરજો ખુશ રહીજો તૈયારીઓ કરજો સૂત્ર તૈયાર કરજો અસ્તુ